રાજુલા તાલુકાના વાવેરા ગામે લાખો રૂપિયાના ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા। રાજુલા તાલુકાના વાવેર ગામે સરપંચ દ્વારા લાખો રૂપિયાના ભ્રષ્ટાચાર કરવામાં આવ્યા હતા। ત્યારે પત્રકાર વિક્રમ સાખટ દ્વારા જિલ્લા વિકાસ અધિકારી અને તાલુકા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત કરી હતી। વાવેરા ગ્રામ પંચાયત દ્વારા 3 વર્ષ અને 6 મહિનાના દરેક કામોની તપાસ કરવાની માંગ કરી હતી। દરેક કામોની તપાસ કરવામાં આવે તો લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર સાબિત થઈ શકે છે। બસ સ્ટેન્ડથી શંકર મંદિર સુધી જેસીસી રોડ બન્યો છે, તે રોડનું હાલમાં નામ નિશાન નથી રહ્યું, તેમજ ગટર લાઇન મેન બજારમાં બનાવી હતી, માત્ર શોભાના ગાંઠિયા સમાન છે। હાલ તે ગટર લાઇન બોરી દેવામાં આવી છે, તેમજ બ્લોક ફેવરના કામો થયા છે। તે બ્લોક તૂટવા લાગ્યા છે અને બ્લોકની નીચે જે કાંકરી અને રેતી નાખવાની હોય છે તેને બદલે કોઈ પણ પ્રકારનું નીચે લેવલ કર્યો વગર બ્લોકનું કામ કરવામાં આવ્યું હતું। અને હાલ સમગ્ર દેશમાં કોરોના વાયરસની મહામારી ચાલે છે, ત્યારે વાવેરા ગામે ગંદકીના ઠેક ઠેકાણે ઠર જામ્યા હતા। ત્યારે પત્રકાર વિક્રમ સાખટ દ્વારા તલાટી મંત્રી અને સરપંચને રજૂઆત કરી હતી કે સફાઈ વેરો સલામત આવે છે, ત્યારે ગામમાં સફાઈ તો થતી જ નથી કે સફાઈ વેરો બંધ કરો અથવા સફાઈ કરો। રિપોર્ટર સતાર મેતર।